નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું કિશોર કાતરિયા નીલમાધવ શાળા પરિવાર તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સ્વાધ્યાય 2.2 પ્રશ્ન નંબર 2. નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર છે, તો તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. તો શરૂઆત કરીએ દાખલા નંબર 3. દાખલા નંબર પહેલો અને બીજો એ આપણે છેલ્લે ગણવાનો છે. તો પહેલાં શરૂઆત કરીએ દાખલા નંબર 3. રકમ આપેલી છે 0 અને √5. એનો મતલબ એમ કે શૂન્યનો સરવાળો 0 અને શૂન્યનો ગુણાકાર √5 આપેલો છે. આવી રીતે આપણે પહેલાં બે ભાગ પાડીશું. શૂન્યના સરવાળો એની જગ્યાએ સૂત્ર મૂકીએ -b/a બરાબર 0. 0ના છેદમાં કાંઈ ન હોય તો 1 બરાબર. હવે 0 અને a એ બંનેના આપણે સ્થાન બદલાવશું. 0 અંશમાં છે એ આ બાજુ આવે તો છેદમાં, અને એ છેદમાં છે પેલી બાજુ જાય તો અંશમાં. એટલે આપણને મળશે -b/0 બરાબર a/1. હવે બંને બરાબર આપણે કે ધારવાનું છે કે -b/0 બરાબર કે અને a/1 બરાબર કે. હવે ચોકડી ગુણાકાર કરવાનો છે. 0નો k સાથે ગુણાકાર કરવાનો અને આ બાજુ એનો પણ k સાથે ગુણાકાર કરશો એટલે -b બરાબર 0k અને a બરાબર 1k બરાબર. આવી રીતનું આપણને b અને a ની મૂલ્ય મળશે. એવી જ રીતે આ બાજુ આવીએ શૂન્યનો ગુણાકાર. તો શૂન્યના ગુણાકારની જગ્યાએ સૂત્ર મૂકીએ c/a બરાબર √5/1. સેમ ટુ સેમ ક્રોસ કરીએ. એ આ બાજુ આવી જશે અને √5 નીચે આવી જશે. તો આપણને મળશે c/√5 બરાબર a/1. હવે c/√5 બરાબર k ધારતા અને a/1 બરાબર પણ k ધારતા અને ક્રોસ ગુણાકાર કરતા c બરાબર √5k અને a બરાબર 1k. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો જોવું કે બંને જગ્યાએ આપણને a ની કિંમત મળી અને આ બંને જગ્યાએ a ની કિંમત સેમ મળવી જોઈએ. તો a ની કિંમત 1k, b ની કિંમત 0k અને c ની કિંમત √5k મળી. હવે એની ઉપરથી દ્વિઘાત બહુપદી આવી રીતે લખી શકાય કે 1k x² પ્લસ 0k x પ્લસ √5k. હવે એમાંથી k ને કોમન કાઢતા બહુપદી મળશે આપણને x² પ્લસ 0x પ્લસ √5. અથવા તો આ બહુપદીને આવી રીતે પણ લખી શકાય x² પ્લસ √5. તો અહીંયા દાખલા નંબર 3 આપણો પૂરો. દાખલા નંબર 4. રકમ આપેલી છે 1 એટલે કે શૂન્યનો સરવાળો 1 અને શૂન્યનો ગુણાકાર 1. ભાગ પાડીએ બંને બાજુએ. પહેલાં આ બાજુ આવીએ શૂન્યનો સરવાળો -b/a બરાબર 1. 1/, કાંઈ ન હોય તો 1 એટલે 1/1. સ્થાન બદલતા એ 1 ની જગ્યાએ અને 1 એની જગ્યાએ એટલે મળશે -b/a બરાબર a/1. હવે -b/1 બરાબર k ધારતા અને a/1 બરાબર પણ k ધારતા અને ચોકડી ગુણાકાર કરતા -b બરાબર 1k અને a બરાબર પણ 1k. આ માઇનસ છે એ 1k ને મળશે એટલે b બરાબર મળશે આપણને -1k. આ બાજુ શૂન્યનો ગુણાકાર બરાબર 1. શૂન્યના ગુણાકારનું સૂત્ર છે c/a બરાબર 1/1. 1/, કાંઈ ન હોય એટલે 1. ફરી આપણે સ્થાન બદલવાનું. એની જગ્યાએ અને એની જગ્યાએ 1 એટલે મળશે c/a બરાબર a/1. હવે c/1 બરાબર k અને a/1 બરાબર k. ચોકડી ગુણાકાર કરતા c બરાબર 1k અને a બરાબર પણ 1k. અહીંયા પણ આપણે જોઈ લઈશું a બરાબર 1k અને a બંને બાજુ જવાબ સરખો મળ્યો છે એટલે a બરાબર 1k, b બરાબર -1k અને c બરાબર 1k. એટલે સૂત્ર આપણું આવું બનશે કે 1k x² -1kx પ્લસ k. હવે k કોમન કાઢતા x² x પ્લસ 1. આવી આપણને દ્વિઘાત બહુપદી મળશે. આગળ વધીએ. દાખલા નંબર 5. -1/4 અને 1/4 એટલે શૂન્યનો સરવાળો આપ્યો છે આપણને -1/4 અને શૂન્યનો ગુણાકાર આપ્યો છે 1/4. તો શૂન્યના સરવાળાની જગ્યાએ સૂત્ર મૂકીએ -b/1 બરાબર -1/4. સ્થાન બદલીએ. એની જગ્યાએ 1
અને એકની જગ્યાએ એ એટલે મળશે માઇનસ બીના છેદમાં માઇનસ એ બરાબર એના છેદમાં 4 માઇનસ માઇનસની નિશાની ઉડી જાય એટલે બીના છેદમાં 1 બરાબર 1k અને એના છેદમાં 4 બરાબર k ચોકડી ગુણાકાર કરો એટલે b બરાબર 1k અને a બરાબર 4k આ બાજુ આવીએ શૂન્યનો ગુણાકાર એની જગ્યાએ સૂત્ર મૂકીએ c ના છેદમાં a બરાબર 1 છેદમાં 4 હવે સ્થાન બદલીએ એની જગ્યાએ 1 અને 1ની જગ્યાએ a એટલે મળશે c ના છેદમાં 1 બરાબર a છેદમાં 4 બંને બરાબર k ધરતા c ના છેદમાં 1 બરાબર k અને a છેદમાં 4 બરાબર k એટલે c બરાબર આપણને મળશે 1k અને a બરાબર મળશે 4k અહીં ફરી બાજુ જોઈ લેશું આપણે કે a બરાબર પણ 4k છે અને આ બાજુ પણ a બરાબર 4k છે એટલે a બરાબર 4k b બરાબર 1k અને c બરાબર પણ 1k તો બહુપદીને આવી રીતે લખી શકાય કે 4kx² પ્લસ 1kx પ્લસ 1k હવે કોમન કાઢતા k કોમન કાઢીએ તો 4x² પ્લસ 1x પ્લસ 1 આવી રીતે આપણને બહુપદી મળશે દાખલા નંબર 6 4 અને 1 શૂન્યનો સરવાળો આપેલો છે 4 અને શૂન્યનો ગુણાકાર 1 તો શૂન્યના સરવાળાની જગ્યાએ સૂત્ર મૂકીએ માઇનસ બીના છેદમાં a બરાબર 4 4ના છેદમાં કંઈ ન હોય તો 1 સ્થાન બદલીએ એની જગ્યાએ 4 અને 4ની જગ્યાએ 1 એટલે માઇનસ બીના છેદમાં 4 બરાબર એના છેદમાં 1 બંને બરાબર k ધરીએ તો માઇનસ બીના છેદમાં 4 બરાબર k એના છેદમાં 1 બરાબર k ક્રોસ ગુણાકાર કરીએ એટલે માઇનસ b બરાબર 4k અને બીની નિશાની 4k ને મળે એટલે b બરાબર માઇનસ 4k અને a બરાબર 1k શૂન્યના ગુણાકારની જગ્યાએ સૂત્ર મૂકીએ c ના છેદમાં a બરાબર 1 1ના છેદમાં કંઈ ન હોય તો 1 એટલે 1ના છેદમાં 1 સ્થાન બદલીએ એની જગ્યાએ a અને 1ની જગ્યાએ a તો c ના છેદમાં a બરાબર એના છેદમાં 1 બંને બરાબર k ધરતા c ના છેદમાં 1 બરાબર k અને એના છેદમાં 1 બરાબર k ક્રોસ ગુણાકાર કરીએ એટલે c બરાબર 1k અને a બરાબર પણ 1k એની કિંમત જોઈ લઈએ a બરાબર 1k આ બાજુ a બરાબર 1k આ બાજુ હવે એટલે a બરાબર 1k b બરાબર માઇનસ 4k અને c બરાબર 1k એટલે આપણને દ્વિઘાત બહુપદી આવી મળશે કે 1kx² માઇનસ 4kx પ્લસ 1k એમાંથી k કોમન કાઢતા x² માઇનસ 4x પ્લસ 1 આવી રીતની બહુપદી આપણને મળશે હવે વિદ્યાર્થી મિત્રો આવીએ દાખલા નંબર 1 ઉપર દાખલા નંબર 1 માં આપેલું છે 1 છેદમાં 4 અને માઇનસ 1 એનો મતલબ એમ કે શૂન્યનો સરવાળો 1 છેદમાં 4 આપેલો છે અને શૂન્યનો ગુણાકાર માઇનસ 1 આપેલો છે તો શૂન્યના સરવાળાની જગ્યાએ સૂત્ર મૂકીએ માઇનસ બીના છેદમાં 1 બરાબર 1 છેદમાં 4 હવે સ્થાન બદલીએ એની જગ્યાએ 1 અને 1ની જગ્યાએ a એટલે માઇનસ બીના છેદમાં 1 બરાબર એના છેદમાં 4 બંને બરાબર k ધરતા માઇનસ બીના છેદમાં 1 બરાબર k એના છેદમાં 4 બરાબર k એટલે માઇનસ b બરાબર 1k અને a બરાબર 4k આગળ વધીએ શૂન્યનો ગુણાકાર c ના છેદમાં a બરાબર માઇનસ 1 છેદમાં 1 સ્થાન બદલીએ એની જગ્યાએ માઇનસ 1 અને એની જગ્યાએ માઇનસ 1 તો c માઇનસ 1 બરાબર એના છેદમાં 1 આવું મળશે બંને બરાબર k ધરતા એટલે c માઇનસ 1 બરાબર k અને એના છેદમાં 1 બરાબર k એટલે c બરાબર માઇનસ 1k અને a બરાબર 1k હવે વિદ્યાર્થી મિત્રો પહેલો અને બીજો દાખલો એટલા માટે મેં છેલ્લે રાખ્યો કે અહીંયા જોઈએ કે શૂન્યના ગુણાકારમાં એની કિંમત આવે છે 1k અને શૂન્યના સરવાળામાં કિંમત આવે છે 4k તો અહીંયા બંનેની કિંમતો અલગ અલગ આવે છે એટલે જ્યારે પણ આવું થાય ત્યારે આ ઉપરના 3 સ્ટેપ કોઈ જગ્યાએ કરવાની જરૂર નથી અહીંયા જે પહેલું સ્ટેપ હતું c ના છેદમાં a એમાં એની કિંમત મૂકી દેવાની છે એટલે c ના છેદમાં 4k બરાબર માઇનસ 1 એટલે c બરાબર માઇનસ 4k એટલે એની કિંમત મળશે 4k બીની કિંમત મળશે માઇનસ 1k અને cની કિંમત મળશે માઇનસ 4k એટલે દ્વિઘાત સમીકરણ એવું બનશે કે 4kx² માઇનસ 1kx માઇનસ 4k
કેને કોમન કાઢતા સમીકરણ આપણને આવું મળશે કે 4x² માઇનસ 1x માઇનસ 4. આગળ વધીએ. દાખલા નંબર 2. રકમ આપેલી છે √2 અને 1/3. એનો મતલબ કે શૂન્યનો સરવાળો √2 અને શૂન્યનો ગુણાકાર બરાબર 1/3 આપેલા છે. શૂન્યના સરવાળાની જગ્યાએ સૂત્ર મૂકીએ -b/a બરાબર √2 છેદમાં કાંઈ ન હોય તો 1. સ્થાન બદલીએ એની જગ્યાએ √2 ની જગ્યાએ a અને બંને બરાબર k ધારતા તો -b બરાબર 2√k -b નિશાની √2k ને મળે એટલે કે b બરાબર -2√k અને a બરાબર 1k. શૂન્યનો ગુણાકાર એટલે કે c/a બરાબર 1/3. a અને 1 નું સ્થાન બદલીએ તો c/a બરાબર a/3 બંને બરાબર k ધરતા c બરાબર 1k અને a બરાબર 3k. ફરી અહીંયા જોઈએ તો શૂન્યના સરવાળામાં 1k એની કિંમત 1k છે અને શૂન્યના ગુણાકારમાં એની કિંમત 3k છે. તો ફરી ઉપરના સૂત્રમાં એની જગ્યાએ આપણે મૂકી દઈશું 1k એટલે c બરાબર જવાબ મળશે 1/3k એટલે a બરાબર 1k, b બરાબર -√2k અને c બરાબર 1/3k. તો સમીકરણને આપણે આવી રીતે લખી શકીએ કે 1kx² -√2kx પ્લસ 1/3k. કેને કોમન કાઢતા x² -√2x પ્લસ 1/3. હવે અહીંયા છેદમાં 3 છે તો બધાના છેદમાં 3 લાવવા માટે આપણે સમીકરણને પહેલા અને બીજા પદને 3 વડે ગુણવા પડશે એટલે ફાઇનલ સમીકરણ આપણું આવશે 3x² -3√2x પ્લસ a. તો અહીંયા આપણું સ્વાધ્યાય 2.2 પૂર્ણ થાય છે.